મસ્ત તો મૂકીએ તો ફૂટી જાય છે, બરોબર ને? આ છે ને જરા વધારે ઓલી છે, સોય જાડી છે, આમાં બહુ માઇક ઓલી પતલી છે, અંદર એક કાપી શકે ત્યાં. જો હે ને, હવા થોડી જાય સાઈડમાંથી, એટલે આમાં સહેજ થોડી આટલી નાની એવી જ લગાડવાની. તો હવા તો થોડી સાઈડમાંથી જાય છે એટલે, પણ આ ફૂટતો નથી, એટલે ફુગામાં સોય ભોંકવી. તમે આર પારે તમે પસાર કરી શકો એકદમ, બે બાજુ નાની નાની પટકી વાંચીએ ને. પણ આ દેખાવી ન જોઈએ, તમે પ્રયોગ કરો ને ત્યારે. હવે છે ને થોડાક આપણે આ જાદુ ઓલા લઈએ, એટલે કે ધારવાનું. તમે કોઈ પણ એક સંખ્યા ધારો, જો બહુ ઇન્ટરેસ્ટ નામાં લખો, નાનું મોઢે થઈ શકશે, બહુ નાનું નાખો તો. આ બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે. આવા એક બીજો પ્રકાર થયો ફન વિથ મેથેમેટિક્સનો. એક સંખ્યા ધારો, મોઢે પણ કરી શકાય. એને 2 ગુણો, એમાં 10 ઉમેરો, એના અડધા કરો, એમાં ધારેલી સંખ્યા બાદ કરો. 5 આવ્યા ને? હું કહું એ જ જવાબ આવશે. ચાલો બીજી એક સંખ્યા ધારો, એને 5 ગુણો, મોઢે જ પણ થાય. એમાંથી 2 બાદ કરો, એને 2 ગુણો, એમાં 4 ઉમેરો, છેલ્લે મીંડું આવ્યું એ કાઢી નાખો, તમારે ધારેલી સંખ્યા આવશે. 2 જવાબ આપ્યા ને, એ હું કહું એમ જ થશે.